Hello student, I am Sanjay Hadiyal. Welcome to our online video lecture series. Today's video lecture we are going to discuss about polling and interrupts. And many times this word known as a polling, or many times we can say as a polling. કોઈ બી વર્ડનો આપણે અહીંયા આગળથી યુઝ કરી શકીએ છીએ. પોલિંગ એન્ડ ઇન્ટરપ્ટ્સ. વોટ ઇઝ ધ મેઇન યુઝ ઓફ પોલિંગ એન્ડ ઇન્ટરપ્ટ્સ ઇન ઓપરેટિંગ સિસ્ટમ? હિયર વી ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ what is the main purpose or what is the main importance of polling concept and interrupt concept in operating system. Where and why we use it in particular system. And how it works. તો આવા જે બે ચાર ખાસ બેઝિક કોન્સેપ્ટ છે, પ્રશ્ન છે, એ પ્રશ્નને આપણે ત્યાં આગળથી પ્રોપરલી મેનેજ કરવા માટે આ કોન્સેપ્ટને છે યુઝ કરીએ છીએ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી વી કેન સે પોલિંગ એન્ડ ઇન્ટરપ્ટ એક એવું મેકેનિઝમ છે, એક એવો કોન્સેપ્ટ છે કે અમુક જે ઓપરેટિંગ સિસ્ટમની અંદર સાયમલ્ટેનિયસલી કોઈ પ્રોસેસ ઓનગોઈંગ છે તો એ પ્રોસેસનું સ્ટેટસ છે એ ડિટરમાઇન કરે છે કે ભાઈ પર્ટિક્યુલર જે પ્રોસેસ છે એ પર્ટિક્યુલર પ્રોસેસને કયા ટાઈપના કન્સેપ્ટની રિક્વાયરમેન્ટ છે, એને કયા ટાઈપના રિસોર્સિસની રિક્વાયરમેન્ટ છે. તો એવા કન્સેપ્ટને ડિટરમાઇન કરવા માટે ત્યાં આગળથી પોલિંગ એન્ડ ઇન્ટરપ્ટ કોન્સેપ્ટ યુઝ કરવામાં આવે છે. પણ બંને કોન્સેપ્ટ છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી થોડા અલગ છે, અલગ અલગ રીતના કામ કરે છે. તો એ શું છે એને આપણે અહીંયા આગળથી વન બાય વન છે ચેક કરાવડાવીશું. ફર્સ્ટ હિયર we see some basic introduction about polling and interrupts, and then we discuss or talk about polling concept. So let's here first see its basic introduction. Interrupt and polling are two ways to handle the events generated by the devices that can be happen at any moment while CPU is busy in executing another process. Statement is very most important. Here એક સ્ટેટમેન્ટ થ્રુ આપણને ખાસ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે ખરેખર પોલિંગ એન્ડ ઇન્ટરપ્ટ શું છે એમ. તો પોલિંગ એન્ડ ઇન્ટરપ્ટ્સ આર ધ ટુ વે. હમણાં જ મેં કીધું કે એક એવું મેકેનિઝમ છે, એક એવો કોન્સેપ્ટ છે કે બે રીતના એને આપણે હેન્ડલ કરી શકીએ છીએ કે ટુ વે ટુ હેન્ડલ ધી ઇવેન્ટ્સ જનરેટેડ બાય ધી ડિવાઇસ. કોઈ પર્ટિક્યુલર ડિવાઇસ છે, એ ડિવાઇસને કોઈ એ ટાઈપની રિક્વાયરમેન્ટ છે, તો એ સ્પેસિફિક રિક્વાયરમેન્ટને ડિટરમાઇન કરવા માટે ત્યાં આગળથી કોઈ એક ઇવેન્ટ જનરેટ કરવામાં આવે છે. અને એ ઇવેન્ટ જનરેટ કરશે એટલે શું થશે? ધેટ કેન બી હેપન એટ એની મોમેન્ટ while CPU is busy in executing another process. મીન્સ કે અહીંયા આગળ આ જે એક રિક્વાયરમેન્ટ જે ડિવાઇસની કોઈ સ્પેસિફિક રિક્વાયરમેન્ટ છે એ કોઈ એવું ફિક્સ નથી હોતું કે અત્યારે જ ચાલો એને જરૂર પડી, પણ એ જે ઓનગોઈંગ પ્રોસેસ છે તો એમાંથી ગમે ત્યારે કોઈ ટાઈપના કોન્સેપ્ટની છે એને રિક્વાયરમેન્ટ જરૂર પડે છે. તો ધેટ કેન બી હેપન એટ એની મોમેન્ટ while CPU is busy executing another process. કે CPU જ્યારે છે એ અનધર પ્રોસેસ માટે બિઝી છે, તો એટ એ ટાઈમ અમુક કોઈ પર્ટિક્યુલર જે પ્રોસેસ ઓનગોઈંગ છે તો એને સમથિંગ કોઈ રિસોર્સિસની કે એક્સાઇઝ ટાઈપના કોન્સેપ્ટની રિક્વાયરમેન્ટ છે, તો ત્યાં આગળથી એક ઇવેન્ટ જનરેટ કરશે અને કોમ્પ્યુટર સિસ્ટમને, ઓપરેટિંગ સિસ્ટમને ઇન્સ્ટ્રક્શન પ્રોવાઈડ કરશે કે ભાઈ પર્ટિક્યુલર પ્રોસેસને આ ટાઈપના રિસોર્સિસની જરૂર છે. પોલિંગ એન્ડ ઇન્ટરપ્ટ CPU stop what it is currently doing and responds to the more important task. અહીંયા આગળથી ટૂંકમાં અગેઇન પોલિંગ અને ઇન્ટરપ્ટ ખરેખર શું છે તો કે CPU માટે છે, સ્પેશિયલી વર્ક કરે છે, કામ કરે છે. અમુક એ ટાઈપના કોન્સેપ્ટને છે સ્ટોપ કરાવડાવે છે કે જ્યારે વોટ ઇઝ કરન્ટલી ડુઈંગ એન્ડ રિસ્પોન્સ ટુ ધી
મોર ઇમ્પોર્ટન્ટ ટાસ્ક, કે કોઈ પર્ટિક્યુલર પ્રોસેસ એવી ઓનગોઈંગ છે કે કદાચ એન્ટર થાય છે અને બહુ ઇમ્પોર્ટન્ટ ટાસ્ક છે, તો એટ એ ટાઈમ એ જે અમુક ટાઈપની જે પ્રોસેસ છે કે ખરેખર એટલી બધી ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ નથી, તો એ પ્રોસેસને થોડો સમય માટે ત્યાં આગળ સ્ટોપ પણ કરાવી શકે છે. આ પણ કેપેબિલિટી અહીંયા આગળ પોલિંગ અને ઇન્ટરપ્ટની અંદર આપવામાં આવેલી છે. કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે ભાઈ અત્યારે રાઇટ નાવ સીપીયુની અંદર 5 પ્રોસેસ ઓનગોઈંગ છે અને એક પ્રોસેસ અત્યારે રાઇટ નાવ એન્ટર થાય છે, નવી પ્રોસેસ એન્ટર થાય છે અને એ પ્રોસેસને સપોઝ કે પ્રિન્ટરની જરૂર છે, પણ રાઇટ નાવ પ્રિન્ટર છે એ શું છે, અવેલેબલ નથી, બિઝી છે, એક્ટિવ છે. તો એટ એ ટાઈમ ઓપરેટિંગ સિસ્ટમ શું કરશે, આ પર્ટિક્યુલર કોન્સેપ્ટ થ્રુ વિથ ધી હેલ્પ ઓફ પોલિંગ ઓર ઇન્ટરપ્ટ થ્રુ એ ડિટરમાઇન કરશે કે ભાઈ કઈ પ્રોસેસ એવી છે કે જેને ખરેખર રાઇટ નાવ અત્યારે એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, તો એ પ્રોસેસ પાસેથી પર્ટિક્યુલર રિસોર્સિસને છે એ ડીએલોકેટ કરાવડાવશે અને નવી પ્રોસેસને એ અલોકેટ કરાવડાવશે. તો આવો કોન્સેપ્ટ પણ ત્યાં આગળથી પોલિંગ અને ઇન્ટરપ્ટની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે. પોલિંગ એન્ડ ઇન્ટરપ્ટ આર ડિફરન્ટ ફ્રોમ ઇચ અધર ઇન મેની આસ્પેક્ટ. પોઈન્ટને મેન્શન કરો. હમણાં જ એક પહેલું સ્ટેટમેન્ટ આપણે પાસ કર્યું ત્યારે એવું મેં કીધું કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી વી કેન સે પોલિંગ એન્ડ ઇન્ટરપ્ટ વર્ક બોથ સેમ વે. પણ અમુક આસ્પેક્ટ ઓફ વ્યૂ, અમુક પોઈન્ટ ઓફ વ્યૂ આપણે એવું કહી શકીએ છીએ કે બંને છે એ અલગ અલગ રીતના કામ કરે છે. એ અલગ અલગ રીતના કેવી રીતના કામ કરે છે એ હમણાં આપણે અહીંયા આગળથી અને ડિટેલમાં છે એ સમજવાનો પ્રયત્ન કરીએ. પણ એક એનું જે બેઝિક ટાસ્ક છે, જે કી પોઈન્ટ ખાસ કહી શકાય, એ જ છે કે પોલિંગ કન્સેપ્ટ છે એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જે ઓપરેટિંગ સિસ્ટમની સાથે અલગ અલગ સપોઝ કે 5 પ્રોસેસ ઓનગોઈંગ છે, તો એ કોન્સ્ટન્ટ અમુક રેગ્યુલર ઇન્ટરવલ ટાઈમ થ્રુ એ દરેક પ્રોસેસને ચેક કરતું રહેશે કે ભાઈ આ પર્ટિક્યુલર પ્રોસેસને કોઈ રિસોર્સિસ સમથિંગ કઈ વસ્તુની રિક્વાયરમેન્ટ છે, વળી ત્યાંથી નેક્સ્ટ પ્રોસેસ ઉપર જશે. આ પર્ટિક્યુલર પ્રોસેસને કોઈ સમથિંગ વસ્તુની રિક્વાયરમેન્ટ છે, કઈ વસ્તુ છે, વળી નેક્સ્ટ ઉપર જશે. તો કોન્સ્ટન્ટ એનું ઇવોલ્યુશન કરતું રહેશે. કોણ? પોલિંગ. જ્યારે ઇન્ટરપ્ટ શું કરે છે, ઇન્ટરપ્ટ એ એવો કોન્સેપ્ટ છે કે જ્યારે એ પર્ટિક્યુલર પ્રોસેસને કોઈ એ ટાઈપના રિસોર્સિસની કે સમથિંગ કોન્સેપ્ટની જરૂર પડશે ને, એ ત્યારે જ એ ઇવેન્ટને રેઝ કરશે, એ ઇવેન્ટને જનરેટ કરશે કે ભાઈ મારે અત્યારે આ આ રિસોર્સિસની રિક્વાયરમેન્ટ છે. હમણાં મેં એક એક્ઝામ્પલ આપ્યું કે પ્રિન્ટર. સપોઝ કે એક પ્રોસેસ ઓનગોઈંગ છે, અત્યારે એ સમથિંગ કોઈ એક્સાઇઝ ટાઈપનું ટાસ્ક પરફોર્મ કરે છે, પણ લેટરથી એને કોઈ પ્રિન્ટરની જરૂરિયાત પડે છે, તો એટ એ ટાઈમ એ ડાયરેક્ટલી જ કહેશે કે ભાઈ મારે પ્રિન્ટરની જરૂર છે. પણ ઇન પોલિંગમાં શું છે, એ અગાઉથી જ દરેક પ્રોસેસને છે એ નક્કી કરી લે છે, ચેક કરી લે છે કે આ પ્રોસેસને આફ્ટર સમ ટાઈમ્સ કોઈ વસ્તુ રિક્વાયરમેન્ટ જરૂર પડશે, તો એ અગાઉથી જ એ રિસોર્સિસની એડજસ્ટમેન્ટ છે કરી આપે છે. તો આવો એક મેજર ડિફરન્સ છે. તો આવા બીજા ઘણા અમુક છે કોન્સેપ્ટ જેને આપણે લેટરથી આપણે અહીંયા આગળથી ડિસ્કસ કરીશું. બટ ધ બેઝિક પોઈન્ટ ધેટ ડિસ્ટિંગાઇઝ પોલિંગ એન્ડ ઇન્ટરપ્ટ ઇઝ ધેટ ઇન પોલિંગ CPU keeps on checking input-output devices at regular interval where it need CPU service. પોઈન્ટને મેન્શન કરજો વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ કોન્સેપ્ટ આપ્યો છે કે પોલિંગ્સ ખરેખર છે કોન્સ્ટન્ટ અમુક એ ઇનપુટ અને આઉટપુટ માટેના જે કોન્સેપ્ટ છે, ડિવાઇસીસ છે, એને રેગ્યુલર ઇન્ટરવલ ટાઈમ થ્રુ શું કરે છે, એ ચેક કરે છે અને એ જોવે છે, પૂછે છે કે ભાઈ એને કાંઈ એ ટાઈપની સર્વિસીસની જરૂર છે, કોઈ એ ટાઈપના કન્સેપ્ટની રિક્વાયરમેન્ટ છે, તો એ એની રીતના પ્રોવાઈડ કરશે. બટ વેરેઝ ઇન ઇન્ટરપ્ટ ધ ઇનપુટ આઉટપુટ device interrupts the CPU and tells CPU that it needs CPU services. પોઈન્ટને મેન્શન કરજો અગેઇન. તો અહીંયા ઇન્ટરપ્ટ એટલે અગેઇન ત્યાં આગળથી એક ટાઈપનું આપણે કહી શકાય કે કોઈ એવી મેસેજ છે જનરેટ કરે છે, સીપીયુને અમુક એ ટાઈપની ઇન્ફોર્મેશન આપે છે કે ભાઈ મારે અત્યારે રાઇટ નાવ કોઈ સીપીયુની સર્વિસીસની જરૂર છે. સીપીયુ સર્વિસીસ એટલે શું? હમણાં મેં એક્ઝામ્પલ આપ્યું તે કે સપોઝ કે પ્રિન્ટર, કે મારે રાઇટ નાવ
કોઈ પ્રિન્ટરની જરૂર છે તો હવે ઓપરેટિંગ સિસ્ટમ શું કરશે, સીપીયુ શું કરશે, એને પ્રિન્ટર છે એ અલોકેટ કરાવડાવશે. તો આવો એક જે બેઝિક કોન્સેપ્ટ છે આપણે અત્યારે ઇન્ટ્રોડક્શનની અંદર સ્ટાર્ટ કરાવ્યું. હવે આપણે એ પોઈન્ટને છે વન બાય વન છે એ ચેક કરવાનો પ્રયત્ન કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. એમાં ફર્સ્ટ પોઈન્ટ આપ્યો છે પોલિંગ. તો અગેન પોલિંગનું ઇન્ટ્રોડક્શન ને ત્યાર પછી એના બેઝિક કોન્સેપ્ટ આપ્યા છે. તો આપણે થોડોક બેઝિક આઈડિયા આવી ગયો કે ખરેખર પોલિંગ છે શું અને કેવી રીતના કામ કરે છે. તો પોલિંગ એનું ઇન્ટ્રોડક્શન આપ્યું છે કે ધી ફર્સ્ટ મેથડ ઇઝ પોલિંગ. હિયર ધી પ્રોસેસર continuously poll or test every device in turns as to whether it required attention. બરાબર છે. અહીંયા આગળથી ટૂંકમાં પેલું જ આપણે ઇન્ટ્રોડક્શનમાં એવું સમજાવે છે કે ભાઈ આ એક એવી મેથડ છે કે જે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી શું કરે છે, અમુક ટાઈપના કન્ટિન્યુઅસલી જે પ્રોસેસ છે, ઓનગોઈંગ પ્રોસેસ છે, એ પ્રોસેસને ડિટરમાઇન કરે છે, ટેસ્ટ કરે છે, ચેક કરે છે કે ભાઈ એ પર્ટિક્યુલર કોઈ ચોક્કસ કોન્સેપ્ટની રિક્વાયરમેન્ટ છે. જો એને રિક્વાયરમેન્ટ હશે તો એને પ્રોવાઈડ કરશે. ધ પોલિંગ ઇઝ carry out by a polling program that share processing time with the currently running task. A device indicates it requires attention by setting a bit in its device status register. Again, ત્યાં આગળથી we can say polling is used or carry out by a polling program. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી આ પર્ટિક્યુલર પ્રોસેસ એ કેવી રીતના કરે છે તો કે પર્ટિક્યુલર કન્સેપ્ટ થ્રુ અથવા તો એ પર્ટિક્યુલર પ્રોગ્રામ થ્રુ છે એ કામ કરે છે. અને એના માટે એક જે ઓનગોઈંગ પ્રોસેસ છે, કરન્ટલી રનિંગ જે ટાસ્ક છે, પ્રોસેસ છે, એને કોન્સ્ટન્ટ એ રીતના છે એ પ્રોસેસની અંદર ચેક કરે છે અને દરેક પ્રોસેસને એકબીજા સાથે શેર કરાવે છે. અને એ ડિટરમાઇન કરે છે કે ચેક કરે છે કે ડિવાઇસ ઇન્ડિકેટ્સ ઇટ્સ રિક્વાયર્સ અટેન્શન બાય સેટિંગ અ બીટ ઇન ઇટ્સ ડિવાઇસ સ્ટેટસ રજિસ્ટર. અને ત્યાં આગળથી જે ખાસ કોન્સેપ્ટ યુઝ કરવામાં આવે છે એ ડિવાઇસ સ્ટેટસ રજિસ્ટરનો છે યુઝ કરવામાં આવે છે અને એની મદદથી વસ્તુને છે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે. અગેન એક ડેફિનેશન આપવામાં આવેલી છે કે ડેફિનેશન ઓફ પોલિંગ. ધી સીપીયુ continuously test each and every device is attached to its for detecting whether and device need a CPU attention. પોઈન્ટને મેન્શન કરો. અગેન સિમ્પલ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે કે ભાઈ ત્યાં આગળથી પોલિંગ કોન્સેપ્ટ એવો કોન્સેપ્ટ છે કે કન્ટિન્યુઅસલી ટેસ્ટ કરે છે ઈચ એન્ડ એવરી ડિવાઇસીસ વિચ ઇઝ અટેચ્ડ વિથ ધી કોમ્પ્યુટર સિસ્ટમ. કે જે પર્ટિક્યુલર પ્રોસેસ ઓનગોઈંગ છે એ પ્રોસેસની સાથે અલગ અલગ ટાઈપની જે રિક્વાયરમેન્ટ છે કે એ પર્ટિક્યુલર જે ડિવાઇસીસ છે કે ડિવાઇસીસને કોઈ એવા ટાઈપના સીપીયુ અટેન્શનની જરૂર છે. સીપીયુ અટેન્શન એટલે બીજું કંઈ જ નહીં, પણ સીપીયુને અમુક એવા રિસોર્સિસની જરૂરિયાત છે તો એ શું કહે કે કોન્સ્ટન્ટલી ચેક કરાવડાવે છે. એવરી ડિવાઇસ હેઝ એ કમાન્ડ રેડી બીટ which indicates the status of that device, whether it has some command to be executed by the CPU or not. If command bit is set 1, then it has some command to be executed, else if the bit is 0, then it has no command. ટૂંકમાં અહીંયા આગળથી કમાન્ડ બીટનો યુઝ કરવામાં આવે છે. એકોર્ડિંગ ટુ અવર એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ, this question is very most IMP. Many times asked which command is used. The command bit ready is used to determine whether the process is ready or execute for some particular task or not. તો ત્યાં આગળથી ખાસ જો કમાન્ડ બીટ છે 1 થી સેટ થયેલું હશે તો શું કરવામાં આવશે કે ઇટ હેઝ સમ કમાન્ડ ટુ બી એક્ઝિક્યુટેડ. તો એક્ઝિક્યુટેડ માટે રેડી હશે તો 1 આપવામાં આવશે અને 0 હશે તો ત્યાં આગળથી એવું સમજવામાં આવશે કે એને કોઈ આ ટાઈપનો કમાન્ડ આપવામાં આવેલું નથી. પોલિંગ કેન બી ડિસ્ક્રાઇબ ઇન ધી ફોલોવિંગ સ્ટેપ. અગેન અહીંયા આગળથી 3-4 પોઈન્ટની અંદર એને છે ડિસ્ક્રાઇબ કરવામાં આવેલું છે, સમજાવવામાં આવેલું છે કે ખરેખર પોલિંગ શું છે અને કેવી રીતના વર્ક કરે છે. ધી હોસ્ટ રિપીટેડલી ચેક ધ બિઝી બીટ ઓન ધ ડિવાઇસ અન્ટિલ ઇટ બીકમ ક્લિયર. બરાબર છે. અહીંયા આગળથી ખાસ છે હોસ્ટ કે જે કોન્સેપ્ટનો આપણે યુઝ કરાવડાવીએ છીએ, કોઈ કોમ્પ્યુટર છે એ
ત્યાં આગળથી મીન્સ કે આ પોલિંગ જે છે એ કોન્સ્ટન્ટલી રિપીટેડલી ચેક ધ બિઝી બીટ્સ, બરોબર છે, ઓન ધી ડિવાઇસ અન્ટિલ ઇટ બીકમ્સ ક્લિયર, કે જ્યાં સુધી પર્ટિક્યુલર પ્રોસેસ એ ક્લિયર ન થાય, કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી એને શું કરવામાં આવશે, ચેક કરવામાં આવશે. ધ હોસ્ટ રાઇટ્સ અ બાઇટ ઓફ ડેટા ઇન્ટુ ધી ડેટા આઉટ રજિસ્ટર એન્ડ સેટ ધી રાઇટ બીટ ઇન ધી કમાન્ડ રજિસ્ટર. પોઈન્ટને મેન્શન કરશો ખાસ, ત્યાં આગળથી ડેટા આઉટ રજિસ્ટર એન્ડ ડેટા રાઇટ રજિસ્ટરનો છે યુઝ કરવામાં આવે છે કે ભાઈ હોસ્ટ રાઇટ બાઇટ ઓફ ડેટા ઇન્ટુ ધી ડેટા આઉટ રજિસ્ટર એન્ડ સેટ ધી રાઇટ બીટ્સ ઇન ધી કમાન્ડ રજિસ્ટર. તો ડેટા આઉટ રજિસ્ટર એન્ડ કમાન્ડ રજિસ્ટર, આવા 2 પોઈન્ટ ઉપર છે, ખાસ મેન્શન કરજો, અંડરલાઇન કરાવડાવજો ખાસ. ધી હોસ્ટ સેટ્સ ધી કમાન્ડ રેડી બીટ ઇન ધી કમાન્ડ રજિસ્ટર to notify the devices of the pending command. અહીંયા આગળથી અગેન હોસ્ટ છે એક સેટ કરેલું છે એવી રીતના કે કમાન્ડ રેડી બીટ થ્રુ કમાન્ડ રજિસ્ટરની અંદર સેટ કરાયેલું છે અને નોટિફાઈઝ કરે છે કે ધ ડિવાઇસ ઓફ ધ પેન્ડિંગ કમાન્ડ, કે ભાઈ કોઈ એવા પર્ટિક્યુલર ડિવાઇસ છે કે જેની સાથે કોઈ અમુક એવું પેન્ડિંગ ટાસ્ક છે એ અવેલેબલ હોય તો એ અગેન ચેક કરાવડાવશે, એને એવી રીતના ડિટરમાઇન કરાવડાવશે વેધર ધી ડિવાઇસ કંટ્રોલર સી ધી કમાન્ડ રેડી બીટ સેટ ઇટ ફર્સ્ટ સેટ ધ બિઝી બીટ, બરાબર છે. અગેન અહીંયા આગળથી જ્યારે કોઈ ડિવાઇસ કંટ્રોલર છે સી ધી કમાન્ડ બીટ રેડી ખરેખર સેટ કરેલું છે કે નહીં, જો સેટ કરેલું હશે તો એને બિઝી બીટ તરીકે દર્શાવવામાં આવશે અથવા એ આઇડલ તરીકે કન્સિડર કરવામાં આવશે. ધેન ધ ડિવાઇસ કંટ્રોલર રીડ ધી કમાન્ડ રજિસ્ટર સી ધી રાઇટ બીટ સેટ રીડ્સ ધી બાઇટ્સ ઓફ ડેટા ફ્રોમ ધી ડેટા આઉટ રજિસ્ટર એન્ડ આઉટપુટ ધી બાઇટ ઓફ ડેટા. ટૂંકમાં ત્યાર પછી શું કરાવડાવે છે કે અમુક આ ટાઈપનો જે કોન્સેપ્ટ છે આ કંટ્રોલર છે શું કરશે કે ડેટા ને એવી રીતના રીડ કરશે કમાન્ડ રજિસ્ટર થ્રુ અને જોશે કે ખરેખર આની અંદર કોઈ ટાઈપના પર્ટિક્યુલર કમાન્ડથી સેટ કરેલ છે, જો સેટ કરેલ હશે તો એને ડેટા આઉટ રજિસ્ટરની અંદર અથવા તો કોઈ રીતના પર્ટિક્યુલર કોન્સેપ્ટ થ્રુ છે ડિટરમાઇન કરાવડાવશે. ધ ડિવાઇસ કંટ્રોલર ધેન ક્લિયર્સ ધ એરર બીટ in the status register, the command register bit command ready bit and finally clear the bit register busy bit signaling the completion of the operation. તો અહીંયા પરથી અગેન ધ ડિવાઇસ કંટ્રોલર છે ખાસ શું કરે છે ક્લિયર કરાવડાવે છે એરર બીટ, કોઈ ટાઈપની એરર કન્સેપ્ટ છે જનરેટ થઈ હોય તો એને ત્યાં આગળથી કમ્પ્લીટ કરાવડાવી અને પર્ટિક્યુલર કમાન્ડને છે એ રેડી કરાવડાવે છે અને ફાઇનલી પછી એને છે શું કરાવી દેશે ક્લિયર કરાવી દેશે. પોલિંગ કેન બી વેરી ફાસ્ટ એન્ડ એફિશિયન્ટ ઇફ બોથ ધ ડિવાઇસ એન્ડ ધી કન્ટ્રોલર આર ફાસ્ટ એન્ડ ઇફ ધેર ઇઝ સિગ્નિફિકન્ટ ડેટા ટુ ટ્રાન્સફર. વટને મેન્શન કરશો ખાસ અહીંયા આગળથી કે ભાઈ પોલિંગ કોન્સેપ્ટ જે છે એ ખરેખર શું છે અને કેવી રીતના વર્ક કરે છે કે કેન બી વેરી ફાસ્ટ and efficiently if both device and controller are fast and if there is a significant data to be transferred. It becomes inefficient, however, if the host must wait a long time in the busy loop waiting for the device or if frequent check need to be made for data that is ઇનફ્રિકવન્ટલી ધેર, બરાબર છે. તો ટૂંકમાં અહીંયા આગળથી પોલિંગ જે કોન્સેપ્ટ છે એ અગેન ક્યારેક ઇનએફિશિયન્ટ બને છે તો એટ અ ટાઈમ હોસ્ટ જે છે એ ખરેખર એને એવી રીતના છે ચેક કરાવડાવે છે અને લોંગ ટાઈમ માટે એને એવી રીતના જોશે કે ભાઈ કઈ જગ્યાએ એને શું સમથિંગ પ્રોબ્લેમ આવે છે અને એને ચેક કરાવડાવી અને પ્રોબ્લેમને છે સોલ્યુટ કરવાનો પ્રયત્ન કરશે. ઇન અ કોમ્પ્યુટર પોલિંગ મીન્સ determining the status of the input output device with direct action taken by the CPU. તો સિમ્પલ અગેન આપણે કોમ્પ્યુટર લેંગ્વેજની ભાષામાં એને એવું કહી શકીએ છીએ કે ભાઈ પોલિંગ બીજું કંઈ જ નથી પણ એક ઇનપુટ આઉટપુટ ડિવાઇસ માટેનું એક ડાયરેક્ટ એક્શન લેવાવાળો કોન્સેપ્ટ છે કે જે બાય ડિફોલ્ટ અથવા તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી કોણ
લે છે by the CPU. Polling is often contrasted with interrupt where the device interrupts the CPU when it is done. ટૂંકમાં again polling is often contrasted with interrupts where the device interrupts the CPU when it is done. બરાબર. તો આવી રીતના અગેન અહીંયા આગળથી અમુક એના બેઝિક 2-3 ટાઈપ આપવામાં આવેલા છે કે ટાઈપ્સ ઓફ પોલિંગ. એમાં પોલિંગ સાયકલ, રોલ કોલ પોલિંગ એન્ડ હબ પોલિંગ. તો જોઈએ ત્યાં આગળથી આ પોલિંગ સાયકલ શું છે. A polling cycle is the time in which each element is monitored once. The optional polling cycle will vary according to several factors, including the desired speed of response and overhead of the polling. In roll call polling, the polling device or process query each element on the list in a fixed sequence because it waits for a response from each element. A timing mechanism is necessary to prevent lockup caused by non-responding elements. Roll call polling can be inefficient if the overhead of the polling message is high. There are numerous elements to be polled in each polling cycle and only a few elements are active. ટૂંકમાં અહીંયા આગળથી રોલ કોલ જે પોલિંગ કન્સેપ્ટ છે એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી પોલિંગ સાયકલની કમ્પેરિઝનમાં થોડું એટલું બધું ઇનએફિશિયન્ટલી વર્ક કરે છે અને અમુક એ ટાઈપની સ્પેસિફિક જે ક્વેરીઝ છે એ ક્વેરીઝ ઉપર છે એ શું કરાવડાવે છે, પ્રોસેસ કરે છે અથવા તો એને ડિવાઇસ ઉપર એ રીતના છે વર્ક કરાવડાવે છે. અને એવી જ રીતના એક લાસ્ટ ટોપિક આપવામાં આવ્યો છે કે ઇન હબ પોલિંગ. ઇન હબ પોલિંગ refers to as token polling. ઘણી વખત હબ પોલિંગને એઝ એ ટોકન પોલિંગ તરીકે પણ કન્સિડર કરી શકાય છે. each element polls the next element in some fixed sequence. This continues until the first element is reached, at which time the polling cycle starts all over again. ટૂંકમાં અહીંયા આગળથી અગેન આ એક એવો કન્સેપ્ટ છે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી અમુક એના જે એલિમેન્ટ છે એલિમેન્ટ્સને છે એ શું કરાવડાવે છે કે each element polls the next element in some fixed sequence. કે કોઈ એવી પર્ટિક્યુલર સિક્વન્સની અંદર આ કન્સેપ્ટને છે એ એપ્લાય કરવામાં આવેલું છે અને એ ફિક્સ્ડ ઇન્ટરવલ સાથે જ એને એવી રીતના ડિટરમાઇન કરાવડાવશે, એને ચેક કરાવડાવશે અને ધીસ કન્ટિન્યુઅસ until the first element is reached. અને ક્યાં સુધી એ કન્ટિન્યુ રહેશે કે જ્યાં સુધી એ જ્યાંથી એને સ્ટાર્ટ કરેલું છે, મીન્સ કે જે આપણો ફર્સ્ટ એલિમેન્ટ છે ત્યાં આગળથી પાછું પહોંચશે ત્યાં સુધી એને કન્ટિન્યુઅસ રખાવડાવશે. ધીસ continue until the first element is reached, at which time the polling cycle start all over again. બરાબર છે. તો આવી રીતના ટૂંકમાં કન્સેપ્ટ જે છે એ ત્યાં આગળથી છે ઇમ્પ્લિમેન્ટ થઈ શકે છે. બરાબર. તો અહીંયા આગળથી આજના વિડીયો લેક્ચરની અંદર આપણે અહીંયા સુધી રખાવડાવીએ. પર્ટિક્યુલર કોન્સેપ્ટને છે આપણે થોડુંક સમજવાનો પ્રયત્ન કર્યો કે ખરેખર ઓપરેટિંગ સિસ્ટમની અંદર એક જે પોલિંગ કન્સેપ્ટ છે એ પોલિંગ કન્સેપ્ટનો મેઇન પર્પઝ શું છે અને એ કેવી રીતના વર્ક કરે છે એના માટેને 4-5 આપણને સ્ટેપ આપવામાં આવેલા છે અને એનું બેઝિક ડિસ્ક્રિપ્શન આપ્યું છે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી અહીંયા આગળથી પોલિંગના 3 ટાઈપ આપવામાં આવેલા છે, એ પોલિંગ સાયકલ, રોલ કોલ પોલિંગ એન્ડ હબ પોલિંગ. તો આવી રીતના પણ આપણે કોન્સેપ્ટને છે એ ડિસ્ક્રાઇબ કરી શકીએ, મેન્શન કરી શકીએ છીએ અને પોઈન્ટને છે એ ડિસ્ક્રાઇબ કરી શકીએ છીએ. બરાબર. સો અગેન in next video lecture we discuss about interrupts. So again I hope you got this concept properly and very well. Thank you for watching this video.